સદીમાં હા અરે ચાઇનાની વસ્તુ બહુ ના ચાલે તો જોઈ લીધું હા આપણે ટિકટોક બંધ થઈ ગયું પણ કશો વાંધો નહીં ચિંતા નહીં કરવાની આપણે યુટ્યુબમાં ઓહો ચાલુ જ છે તો મિત્રો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબર ના કર્યું હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો કેમ કે ટિકટોકવાળા ભાઈઓ જે વાપરતા એમના ઉપર પહોંચી જાય અને ફરમાઈશો મારી યુટ્યુબમાં ચાલુ જ છે હું બધાની ફરમાઈશો પૂરી કરું જ છું ભાગમાં ચાલુ છે ભાગ બનાવી દીધા છે પણ યુટ્યુબમાં મેળવાના બાકી છે કેમ કે વારા પરથી મેળું છું અમુક ભાઈઓના કેટલોના ફોન આવે છે કે ફરમાઈશોનો ભાગ મેળવો પણ મિત્રો ચાલુ જ છે બનાવે ટાઈમ મળે એટલે ટાઈમ મળતો રહેતા ખેતરનું કામ ચાલે એટલે યાર થોડું પેલું એવું ચાલે પણ મિત્રો ભૂલી જાવ આમ ટિકટોક બંધ થયું એ સારું થયું આમ ખરાબ થયું કેમ કે સમાજમાં બધા ભાગવાનું કરતા હતા વિરોધો ચાલુ હતા અને મારા દિવસ ટ્રેક્ટરનો વિડીયો ઉતારીને મરી જતા હતા સેલ્ફી લઈ અને બીજું ટિકટોક સારું એટલા માટે હતું કે ગુજરાતના કલાકારો બહાર આવ્યા થોડા કોમેડી કલાકારો ડાન્સરો બહાર આવ્યા બધા ખાસું બધા બહાર આવ્યા આગળ લાવ્યા તમે ફેમસ કરીને જેથી તમે મને ઓહોમાં ફેમસ કર્યો છે તો મિત્રો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વધુમાં આ વિડીયો શેર કરજો કેમ કે ફરમાઈશો એમના જોડી પહોંચી જાય અને કોમેન્ટ કરજો ગુજરાતીમાં અને નંબર લખી લો 99 098 69 4 19 જય સદીમાં બર્થડે વિશે હું કરીશ જય સદી।